ગામ સરસિયામાંથી ગીર તુલસીશ્યામ, ઉના અને દીવનો મુખ્ય રોડ પસાર થતો હોવાથી અને હાલ અત્યારે દિવાળી વેકેશન ચાલુ હોય ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ પસાર થતા હોય છે, ત્યારે રોડ વચ્ચે બેસી રહેતી બિનવારસી ગાયો ક્યારેક મોટો અકસ્માત સર્જી શકે છે. આવી કોઈ દુર્ઘટના ન બને તેવા શુભ આશયથી માલધારી સમાજના યુવાનો તેમજ મિત્રોની મદદથી ગાયોના ગળામાં રિફ્લેક્ટર બેલ્ટ લગાવવામાં આવ્યા હતા. તેમજ બધા વાહન ચાલકોને પણ વિનંતી કે આપનું વાહન ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતા રોડ રસ્તાઓ પર ધીમે ચલાવો.